આ મયરનો માંડવો મેલી પ્રીતનું પાનેતર ઓઢી પલવારની અંદર પારખું થઈ જાવનો છે ઓ દીકરા. પણ સગુણા બા આજે બેટા જ્યારથી આ માંડાવડાની અંદર આવ્યા ને બાજોટિયા ઉપર બેઠા છો ત્યારથી ચોધારા સુડે રડો છો દીકરી. બેટા એવી તે હૈયાની અંદર શું પરપત રહી જાય છે દીકરા. એવી તે હૈયાની અંદર શેની ખોટ લઈને જાવ છો દીકરા કે આજે તમારા આંખમાંથી શ્રાવણ ભાદરવાની જેમ આજે આહાડ મહિનાની હેલી વહેમ આંખની ધારની અંદર આંસુ ભરે છે દીકરા. કહો દીકરી. મને સાસરે વડાવી રહ્યા છો માં. હા બેટા. પણ કોના ઘરે વડાવી રહ્યા છો એ તો જાણો છો ને માં. હા દીકરી જાણી છે દીકરા. શેરીઓના ઘરે વડાવી છે માં. જાણી છે દીકરા. દુઃખ દેવામાં કોઈ કમી નહીં રાખે માં. હા બેટા. આજે તમારા માવતરો બધું જાણે છે દીકરા. કાજે જેની હારે અમારે 20-20 વર્ષથી વેરી બાંધેલા હતા આજે એના ઘરની નાર તમને બનાવી છે દીકરા. પણ સગુણા બા ભલે વેરીઓના વંશની અંદર વડાવ્યા વેરીઓને વાલા કરીને રાખજો હો દીકરી. સગુણા બા અને તમારું નામ તો સગુણા છે. સર્વે ગુણ સંપૂર્ણ હોય છે અને રાજવીની દીકરીને રણે ચડવાની રીતો શીખડાવવાની ન હોય દીકરા. અને એમાંય તું તો મારા ખોડાની અંદર આરોટેલી છો. આજે તારા રૂવાડે રૂવાડે રીતો ભરેલી હોય છે દીકરા. પણ બેટા હૈયાની અંદર શેની આટલી બધી ઓછપ લાવો છો? હા બેટા. કાલશીઓને નારાયણ ઉગશે માં. હા દીકરી સગુણા. અમે અમારા સાસરિયામાં જાશું માં. જરૂર બેટા. સાસરિયાની અંદર જાતા માં. હા બેટા. અમારા દેરાણી જેઠાણી અમને પૂછશે માં. શું બેટા? અરે શિગુણા તમારે ભાઈ કેટલા છે માં? એને શું જવાબ? દીકરા સગુણા બા જાણી છે કે દીકરા આજે વીરના વિયોગમાં આટલા બધા વિલાપ સા કરો છો દીકરી. કે સગુણા બા માંડવડાની અંદર તમારે જવતરની ખામી રહી છે એ પણ તમારા માવતરો જાણે છે દીકરી. પણ શું કરીએ દીકરી. આજે પ્રભુએ મારો ખોડો ખાલી રાખ્યો છે તે માટે તારે ને મારે આવા માંડવડાની અંદર આવા ટાણા જોવા પડે છે દીકરા. હા બેટા. સાસરિયાની અંદર જાતા માં. હા દીકરી. સમય જાતા કંઈક સારા પ્રસંગ આવશે માં. હા હા બેટા. મારા દેરાણી જેઠાણીના મામેરા આવશે માં. હા દીકરી. તારી સગુણાને તો ભાઈ છે ને માં. મારા મામેરા કોણ પડશે માં? અરે બેટા આજે જાણી છે કે દીકરા આજે વીરા વિનાની તું ઊણમાં આવી છો દીકરી. આજે જવતરની ખામી લીધા વિના જાસ દીકરા. પણ જેમ વીરા વિનાની તું આ માંડવડાની અંદર ધલવલે છે એમ માતા મીનળબા પણ પુત્ર વિનાની આજ ઝંખના કરે છે દીકરા. પણ દીકરા આજ કર્મે જ કીર્તન લખ્યો હોય છઠ્ઠીના કોઈ દી ચૂકે નહીં હો દીકરી. ભાગ્યની અંદર હોય તો સૌને ભોગવવું પડે છે દીકરા. અને બેટા આજે દીકરી તો રાજાની હોય કે રેતની હોય સમય આવે એટલે સૌ દીકરીને આજે હાર વેલના માર્ગે વટે હાલી નીકળવું પડે છે દીકરા. અને દીકરી ઉંમર લાયક થાય એટલે પોતપોતાના સાસરિયાની અંદર શોભે છે દીકરા. દીકરીના વર્તા કોઈ દી માવતરોને હોતા નથી મારા પેટ. પણ સગુણા બા સાસરિયાની અંદર સાસુ સસરાની સેવા કરજો હો. પતિના સુખે સુખમાં ને પતિના દુખે દુઃખમાં જીવતર વિતાવજો. એ જ આર્ય નારીનો ધર્મ છે. જોજો રાજપૂતાણી. અને બેટા કરિયાવરની વાત કરતા હોય તો દીકરા આજ તો કરિયાવરમાં તો ગાડા ભરાઈ ભરાઈને દીધો છે ને હજી જો ખજાને ખોટ હોય તો માગી લ્યો એ રાજપૂતાણી. હો બેટા. કરિયાવર તો ગાડા ભરાઈ ભરાઈને થયો છે માં. હા બેટા. પણ કરિયાવરની અંદર માં ઓખડા પણ મેલી દેજો. શા માટે દીકરી? જો અમારા દેરાણી જેઠાણી ને નબાઈના મેણા બોલ છે તો સહન નહીં થાય માં. તો ખૂણામાં બેહીને દેહ ટૂંકાશું માં. પિયર પાછા નહીં ફરીએ માં. ધન્ય છે તારા જીવતર ને દીકરી. બેટા
આજે વખડા ઘોરીને દેહ ટૂંકાવવાની વાત તમારી જનતા પાસે કરો છો દીકરા, પણ ના બેટા, આજે વખડા પીને આજ દીવડાને ટૂંકાવશો દીકરી તો એને કાયર કહેવાય છે દીકરા. માટે આવા વિલાપ છોડી દો સગુણા બા. પણ બેટા તમારી જનેતા છું, તમારી જન્મ દેનારી માં છું. એક વાત કહું છું દીકરા કે સગુણા બા, આજે નાનપણથી તે અત્યાર સુધી કઈ તમને મોટા કરવામાં ભૂલ થઈ હોય તો બે હાથ જોડી માફી માંગુ છું કે અમને માફ કરજો હો દીકરા, અમને માફ કરજો સગુણા બા. બેટા શા માટે આટલા બધા હૈયા વલવો છો દીકરી? આજે તમારી જનતાથી તમારા આંખની અંદર આંસુડાની ધાર વહેતી જોઈ શકતી નથી દીકરી. અને બેટા તું તો મારા માથડિયાનું તાજ છો, મારું આંખોનું રતન છો દીકરા. સગુણા બા, દીકરા જે કુળની અંદર દીકરો જન્મે દીકરો એક કુળ તારે છે ને જે કુળની અંદર દીકરી જન્મે દીકરી બબે કુળ તારે છે હો દીકરા. એક એનું સાસરિયું ને એક એનું પિયરિયું સગુણા બા. સગુણા બા, દીકરીનો જન્મ થાય પછી દીકરીને એ પણ ખબર હોતી નથી કે મારું શમશાન પણ અલગ જગ્યાએ લખાયેલું હોય છે. આજે એનું જ નામ દીકરી પાત્ર કહેવાય છે સગુણા બા. બેટા આજ તમને જાજુ કહેવાનું ન હોય દીકરા. બેટા આપણે તો રામના મૂકેલા રમકડા છે, જ્યાં લગી જીવ છે ત્યાં લગી જીવી લેશું, બેટી લેશું, નકર હવે છેલ્લા છેલ્લા રામ રામ છે ઓ દીકરા. જો જીવતા હશું તો ફરીવાર મળશું, નકર હવે તો સ્વર્ગની સીડીએ સંગાથી બનવાનું છે. એ રાજપૂતાણી સગુણા બા, વેલાના વસુટા ભવે ભેડા થાય નહીં દીકરા, ભવે ભેડા થાય નહીં દીકરી. અને બેટા દીકરી એકવાર પરણાનું પાનેતર ઓઢીને હાર વેલના માર્ગે હાલતી થઈ જાય છે, પછી પાછી નથી વળતી. અને હારિયાની અંદર સાસરિયાની અંદર જો પાછી વળે છે ને દીકરા, તેના બાપની હંભારે લેવા આવે છે દીકરા. અને હા સગુણા બા, આજે તમારા દુઃખની વાત હું જાણી ગઈ છું દીકરા, કે આજે વીરા વિનાના તમને આટલા બધા હોણા આવે છે દીકરા. હવે આવા વિલાપ છોડી દો સગુણા. આજે સાસર વેલના માર્ગે હાલતા થઈ જાવ દીકરી. આજે જાતા જાતા જે દરડાના ખૂણે વાત દબાવેલી હોય દીકરા, આજે તમારી જનતાને તમારી શયર માનીને વાત કરજો, પણ જોજો રાજપૂતાણી, આજે દુઃખની વાત પેલા કહેતા આ ભરી સભાની અંદર તમારા બાપની પાઘડીને કલંક લાગે તેવા શબ્દ ના બોલતા હો દીકરા. માટે હરખેથી દરડાની વાત કરો સગુણા બા, દરડાની વાત કરો દીકરી. એ પણ લીલી હોય જો ને લીમડી, અરે રે નિશિતણ જો તો એની સા. એ પણ જેના નાનપણમાં માવતર મરે, અરે રે ચારે નશોનો વાવા. આવા આકરા તીર મારવા એ પણ ભાઈ ભાઈ મરે પવારીએ, બેની મરે ને દસ જાય, પણ જેના એ જેના નાનપણમાં માવતર મરે, અરે રે ને ચારે દશનો મામા. હજ દીકરા સગુણા, આજે તારા એક એક શબ્દ આ તારા જનતાના કાળજા કાપે છે દીકરા. આજે તમારા જનતાના કાળજાની ઉપર આવા તેલ રેડોમાં દીકરા, આવા તેલ રેડોમાં સગુણા આવી રૂડકાય એ જ્યાં બોલિયાની ડારે ચકોરે બાંધ્યો હીરાનો રે મા.
માતા તમારે માતા તમારે દેવું હોય તેને જો શેતાની વાટે મારે હાલવું રે મારા રા એ માતાય દીધા માતાય દીધા આજે પરણ આટલે પીયુજીને પ્યારા થઈ જાવ ને દીકરા માર બાપુ તમારે બાપુ તમારે દેવું હોય તેને જો શેતાની વાટે મારે હાલવું રે મારા રા આવું બધું રુદન સ્માન સરસ મારા બાપ બેટા દીકરી કોઈ રાજાની હોય કે રમણી સાસુ જેનું હાથું ઘર હોય છે હો સગુરા માટે આવા રુદન ના કર મારા બાપ બાંધવ તમારે વીરા તમારે દેવું હોય તે દેજો શેતાની વાટે મારે હાલવું રે મારા હા સગુના બેન આવું રુદન ના કર મારી બેન સગુના બેન આજ હું જાણું છું મારી બેન કે આજ તમારે સૌતરનો અમારે સગો માડીનો સાયો વેલો નથી મારી બેન પણ આજ તમારા રાજનો પોતાને તમને શેનું દાન આપે છે સાંભળો સગુના બેન સાંભળો મારી બેન એ મીરાયની મારા
સગુણાબા હવે તો બેટા માં દીકરીને વિખુટા પડવાનો સમય આવીને ઊભો છે ઓ દીકરા. બેટા આ અખિલ બ્રહ્માંડના નાથને એટલો ઠપકો જરૂર આપું છું કે હે સૃષ્ટિના સર્જનહાર કાળિયા ઠાકર, તારે મને ભવે ભવો માતા મીનાળબા બનાવી તો બનાવજે, દીકરો દેવાનું ચૂકજે પણ દીકરી સગુણા દેવાનું ન ચૂકતો. બેટા તું તો મારા કાંગરાની કોયલ છો દીકરા. સગુણા બા હવે આવા વિલાપ છોડી દે દીકરી. બેના રે એ સાસરી રે જો જો પાપડ ના બીજા બેટા સાસરી રે જો જો પાપડ ના બીજા
આવી દીકરી તો પારકી કાપણ કહેવાય. દીકરીને આય દિલબા દોરે જાય. દીકરી તો પારકી કાપણ દીકરા પાથરી દેજે પ્રાણ. હવે જ્યારે લાડકી જા મારી જાય દીકરી તારો સાસરિયું સોના. એ લાડકી સાસરિયું સોના. અરે બેટા હસતા મુકે બેટામાં બેહી જાવ સગુણા. બેટા તમારી રાહ જોઈને ઊભા છે બેટા. માટે જાઓ સગુણા, જાઓ મારા દીકરા.